અમદાવાદમાં ભારે વરસાદ વરસ્યો, શહેરના વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો। એસજી હાઈવે, સેટેલાઇટ, જોધપુર વિસ્તારમાં વરસાદ, બોપલ, શેલા, મણિપુર, મણિનગર, સાણંદ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ, થલતેજ, શીલજ, પ્રહલાદનગર, સરખેજમાં પણ વરસાદ। ભારે પવનથી શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષ પણ ધરાશાયી થયા છે। સિંધુ ભવન, પ્રહલાદનગર વિસ્તારમાં પવનથી વૃક્ષ ધરાશાયી થયો। વૃક્ષ ધરાશાયી થવાના કારણે થોડો સમય ટ્રાફિક પ્રભાવિત થયો હતો।